નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગત લેક્ચરમાં આપણે ધોરણ 11 સાયન્સના ભૌતિક વિજ્ઞાનના પ્રકરણ 3 સુરેખપથ પર ગતિ આ પ્રકરણનો અભ્યાસ શરૂ કર્યો હતો. આપણે એમાં ગતિ એટલે શું તે સમજાતા, સ્થાનાંતર અને પથ લંબાઈના પ્રાથમિક ખ્યાલો સમજાતા. બરાબર? ત્યારે મેં તમને જણાવેલું કે ગતિ દરમિયાન પદાર્થના સ્થાનમાં થતા ફેરફારને આપણે શું કહીએ છીએ? સ્થાનાંતર કહીએ છીએ. જ્યારે ગતિ દરમિયાન પદાર્થે કાપેલા કુલ અંતરને આપણે શું કહીએ છીએ? પથ લંબાઈ કહીએ છીએ, જે આપણે ગયા લેક્ચરમાં સમજાતા. બરાબર? ત્યારે મેં તમને જણાવેલું કે સ્થાનાંતર એ સદિશ ભૌતિક રાશિ છે, એટલે એને દર્શાવવા માટે માન અને એકમ ઉપરાંત દિશાની પણ જરૂર પડે છે. ઉદાહરણ તરીકે કોઈ પદાર્થનું સ્થાનાંતર લખતા હોય તો આપણે કેમ લખતા હતા? સ્થાનાંતર ગયા લેક્ચરમાં આવી રીતે લખતા હતા, +30 એકમ. બરાબર? જ્યાં આ શું છે? માન છે, માન અને એકમ. બરાબર? જ્યારે આ પ્લસ નિશાન શું દર્શાવે છે? દિશા દર્શાવે છે. જ્યારે જો આપણે પથ લંબાઈ લખતા હોય તો પથ લંબાઈ શું લખતા? આપણે પથ લંબાઈમાં માત્ર માન અને એકમ લખતા, 30 એકમ. બરાબર? ત્યાં કોઈ દિશા દર્શાવવાની જરૂર નથી. સ્થાનાંતર અને પથ લંબાઈ બંનેને આપણે શેમાં માપીએ છીએ? મીટરમાં માપીએ છીએ. એનો એકમ શું છે? મીટર છે. બરાબર? તો ચાલો એક ઉદાહરણ દ્વારા આપણે આ બે વચ્ચેનો થોડો ભેદ સમજીએ. બરાબર? માની લો કે કોઈ પદાર્થ એ આ સુરેખપથ પર ગતિ કરવાનો છે. માની લો 100 મીટર જવાનું છે. બરાબર? તો સ્વાભાવિક એના સમગ્ર ગતિપથને આપણે શું કરશું? વિભાજિત કરી દઈશું એકમોમાં. 100 મીટર જવાનું છે, માની લો આપણે 20 મીટરના એકમોમાં વિભાજિત કરી દઈએ. 20 મીટર, 40 મીટર, 60 મીટર, 80 મીટર, 100 મીટર. બરાબર? પદાર્થ અને આ બાજુ હશે તો એ હશે, એ પદાર્થનું સ્થાન શું હશે? -20 મીટર હશે. આ બિંદુ O છે, ઉદ્ગમ બિંદુ છે, જ્યાંથી પદાર્થ ગતિની શરૂઆત કરે છે. બરાબર? O થી પદાર્થ ક્યાં જાય છે? P બિંદુ જાય છે. P બિંદુથી ક્યાં આવે છે? ફરીવાર O એ પરત ફરે છે અને O થી પછી ક્યાં જાય છે? R આવે છે. બરાબર? તો આ પદાર્થના ગતિપથના જુદા જુદા ભાગો માટે આપણે સ્થાનાંતર અને પથ લંબાઈ મેળવીએ. બરાબર? તો હું અહીંયા પહેલા ગતિપથ લખીશ, પછી હું અહીંયા ગતિપથ સાથે સંકળાયેલ સ્થાનાંતર લખીશ, અને સ્થાનાંતર પછી છેલ્લે આપણે શું લખશું? પથ લંબાઈ લખશું. બરાબર? ચાલો સૌપ્રથમ જ્યારે પદાર્થ O થી P જાય છે ત્યારની વાત કરીએ. O થી P જાય તો સ્થાનાંતર, જો આ x અક્ષ હોય, બરાબર, તો આપણે સ્થાનાંતરને ડેલ્ટા x, x માં થતા ફેરફાર સ્વરૂપે દર્શાવશું. બરાબર? તો ડેલ્ટા x કઈ રીતે મળે આપણને? મેં તમને ગયા લેક્ચરમાં જણાવ્યું હતું સ્થાનાંતર આપણે કઈ રીતે મેળવીએ. અંતિમ સ્થાન માઈનસ પ્રારંભિક સ્થાન. O થી P અંતિમ સ્થાન શું થશે? P બિંદુએ જે સ્થાન હોય તે +100 મીટર, +100 મીટર માઈનસ પ્રારંભિક સ્થાન. પ્રારંભિક સ્થાન પ્રારંભમાં ક્યાં હતો? O બિંદુએ તો પ્રારંભિક સ્થાન થશે 0 મીટર. તો આ રીતે મને સ્થાનાંતર કેટલું મળે છે? +100 મીટર મળે છે. બરાબર? અને પથ લંબાઈની વાત કરીએ, O થી P જાય ત્યારે તો પથ લંબાઈ એટલે કાપેલું કુલ અંતર. O થી P જાય એમાં કેટલું અંતર કાપે છે? 100 મીટર અંતર કાપે છે. એને દર્શાવવા માત્ર માન અને એકમ પૂરતો છે. અહીંયા પ્લસ સાઇન શું દર્શાવે છે? દિશા દર્શાવે છે. ચાલો હવે જ્યારે પદાર્થ O થી P અને P થી O પરત ફરે ત્યારની વાત કરીએ, તો આ O થી P અને P થી O પરત ફરે ગતિપથ દરમિયાન સ્થાનાંતર કઈ રીતે મળે આપણને? અંતિમ સ્થાન માઈનસ પ્રારંભિક સ્થાન. અંતિમ સ્થાન શું છે? O બિંદુ. O બિંદુએ સ્થાન કેટલું કહેવાય? 0 મીટર કહેવાય. માઈનસ પ્રારંભિક સ્થાન કેટલું થશે? 0 મીટર થશે. તો આપણને સ્થાનાંતર કેટલું મળે છે? 0 મીટર મળે છે. પરંતુ આ સમગ્ર ગતિ O થી P, P થી O, આ સમગ્ર ગતિ માટે જો પથ લંબાઈની વાત કરીએ તો કુલ અંતર કેટલું કાપે છે? O થી P જાય ત્યારે 100 મીટર અંતર કાપે છે, અને P થી O પરત ફરે ત્યારે વધારાનું 100 મીટર અંતર કાપે છે. તો ટોટલ કેટલું? 200 મીટર અંતર કાપે છે. બરાબર? ચાલો હવે જ્યારે પદાર્થ O થી P, P થી O અને O થી R આવે સમગ્ર ગતિની વાત કરીએ તો એમાં સ્થાનાંતર કઈ રીતે મળશે આપણને? અંતિમ સ્થાન માઈનસ પ્રારંભિક સ્થાન. અંતિમ સ્થાન ક્યાં હશે? R બિંદુએ સ્થાન કેટલું થશે? -20 મીટર થશે. માઈનસ પ્રારંભિક સ્થાન પ્રારંભમાં ક્યાં તો O બિંદુએ તો કેટલું થશે?
0 મીટર થશે તો આ રીતે મને સ્થાનાંતર કેટલું મળે છે -20 મીટર મળે છે પથ લંબાઈની વાત કરીએ O થી P P થી O અને O થી R સમગ્ર ગતિમાં એને કેટલું અંતર કાપ્યું તો કે O થી P જાય ત્યારે કેટલું અંતર કાપે છે 100 મીટર અંતર કાપે છે બરાબર P થી O પરત ફરે ત્યારે વધારાનું 100 મીટર પાછું અને પછી પાછો જ્યારે O થી R આવે ત્યારે વધારાનું 20 મીટર અંતર કાપે છે તો સમગ્ર ગતિ દરમિયાન એ કુલ કેટલું અંતર કાપે છે 100 200 ને 20 કુલ અંતર કેટલું કાપે છે 220 મીટર અંતર કાપે છે તો સમગ્ર ગતિ પથમાં અંતર આપણે પથ લંબાઈ કેટલી લખશું 220 મીટર લખશું આ પરથી તમે જોઈ શકો આ કોષ્ટક પરથી જોઈ શકાય કે પદાર્થની ગતિ સાથે સંકળાયેલ સ્થાનાંતર શૂન્ય હોઈ શકે જો પદાર્થ ગતિ કરે છે O થી P જાય છે P થી O પરત ફરે છે છતાં એનું સ્થાનાંતર કેવું છે શૂન્ય છે પરંતુ પદાર્થની ગતિ સાથે સંકળાયેલ પથ લંબાઈ ક્યારેય શૂન્ય હોઈ શકે નહીં બરાબર તદુપરાંત તમે જોશો કે સ્થાનાંતર ઋણ પણ મળે છે જો પદાર્થની ગતિ સાથે સંકળાયેલ સ્થાનાંતર ઋણ હોઈ શકે જ્યારે પદાર્થની ગતિ સાથે સંકળાયેલ પથ લંબાઈ ક્યારેય ઋણ હશે નહીં બરાબર તો આપણે હવે સ્થાનાંતર અને પથ લંબાઈ વચ્ચેનો ભેદ લખીએ આ ઉદાહરણ પરથી તો આપણે હવે શું કરશું સ્થાનાંતર અને પથ લંબાઈ વચ્ચેનો ભેદ લખીએ સ્થાનાંતર અહીંયા શું લખશું આપણે પથ લંબાઈ લખશું બરાબર તો ગતિ દરમિયાન પદાર્થના સ્થાનમાં થતા ફેરફારને સ્થાનાંતર કહે છે ગતિ દરમિયાન પદાર્થે કાપેલ કુલ અંતર શું કહેવાય પથ લંબાઈ કહે છે બરાબર ત્યારબાદ આપણે એમ કહીશું કે સ્થાનાંતર કેવી ભૌતિક રાશિ છે સદિશ ભૌતિક રાશિ છે દિશાની જરૂર પડે સ્થાનાંતરને દર્શાવવા માન અને એકમ ઉપરાંત શેની જરૂર પડે દિશાની જરૂર પડે છે સદિશ ભૌતિક રાશિ છે સ્થાનાંતર જ્યારે પથ લંબાઈ કેવી ભૌતિક રાશિ છે પથ લંબાઈ એ અદિશ ભૌતિક રાશિ છે તથા આની પહેલાના ઉદાહરણમાં આપણે જોયું કે ગતિ સાથે સંકળાયેલ સ્થાનાંતર શૂન્ય હોઈ શકે સ્થાનાંતર શૂન્ય કે ઋણ હોઈ શકે ઋણ હોઈ શકે જ્યારે ગતિ સાથે સંકળાયેલ પથ લંબાઈ ત્યારે શૂન્ય કે ઋણ હોઈ શકે નહીં તો આ પ્રાથમિક ભેદ છે સ્થાનાંતર અને પથ લંબાઈ વિશેનો બરાબર તો આ રીતે આપણે સ્થાનાંતર અને પથ લંબાઈ વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરી શકીએ